પોલીસની મંજૂરી ન હોવા છતાં પણ અમદાવાદ શહેરમાં કોંગ્રેસ દ્વારા પોલીસ દમન પ્રતિકાર રેલી યોજાઈ હતી, જેલમાં બંધ પાટીદાર અનામત આંદોલનના કન્વીનર હાર્દિક પટેલ સહિતના પાટીદારોની મુક્તિ માટે કોંગ્રેસે માંગ કરી છે. કોંગ્રેસની રેલીને રોકવા માટે પોલીસે કેટલાક રસ્તાઓ બ્લોક કરી દેતા કોંગ્રેસ કાર્યકર્તાઓ ઉશ્કેરાયા હતા, જેની સામે પોલીસે લાઠીચાર્જ કરવાની પણ ફરજ પડી હતી. સાબરમતી આશ્રમમાંથી મહાત્મા ગાંધીને વંદન કરી અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિની આ રેલી અત્યારે કલેક્ટર કચેરીએ પહોંચી છે. આપ બધા જાણો છો એમ છેલ્લા 6-8 મહિના થયા ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર પાટીદાર સમાજની માગણી માટે શાંતિથી આંદોલન કરી રહેલ આંદોલનકારી પાટીદાર સમાજના યુવાનો ઉપર જે દમન કરી રહી છે, જેણે યુવાનો ઉપર ખોટી રીતે લાઠીચાર્જ કર્યો, ગોળીબાર કર્યો, નિર્દોષ યુવાનોના ઢીમ ઢાળી દીધા, બહેનો સાથેની બેઇજ્જતી કરી, આવેદનપત્ર આપવા માટે જ અમે જયારે આવ્યા છીએ ત્યારે ચોક્કસપણે અમે આવેદનપત્ર આપશું. દરેક સમાજ માટે કોંગ્રેસ સાથે હંમેશા ઉભો રહેલો છે. એ પછી થાન હોય કે અન્ય કોઈ પણ ઘટના હોય, કોંગ્રેસ પક્ષ સમાજના તમામ વર્ગો સાથે હંમેશા એમની પડખે ઉભો રહ્યો છે. આજે જયારે આ પાટીદાર સમાજના યુવાનોને રાષ્ટ્રદ્રોહ જેવા કેસ કરીને, જે બિલકુલ ગેરકાયદેસર, બિલકુલ કમનસીબ ઘટના છે કે ગુજરાત રાજ્યમાં આ દંડાથી ચલાવાતું રાજ્ય છે અને એનો વિરોધ કરવા માટે અમે લોકો અત્યારે અહીં આવેદન પત્ર આપવા આવ્યા છે. કેટલા કાર્યકર્તાઓ અને પ્રદેશ નેતાઓ સહિત કેટલાની ધરપકડ થઈ છે તમે આપના અંદાજિત આંકડા મુજબ? અનેક લોકોની ધરપકડ થઈ છે, આંકડો મારા માટે કહેવો શક્ય નથી. હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા હતા, જે આપે પણ જોયું છે, જે આપના માધ્યમ દ્વારા રાજ્ય અને દેશની તમામ જનતા જોઈ રહી છે કે આ દેશમાં કાયદો અને વ્યવસ્થાના નામે, શાસનના નામે શું આવેદન પત્ર આપીને જેલમાં બંધ પાટીદારોને મુક્ત કરવાની માંગણી કરી હતી. આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ તરફથી એક આવેદન પત્ર અત્યારે આપવામાં આવ્યા છે, એ અમે રિસીવ કર્યા છે અને જે સક્ષમ અધિકારી છે એમને આગળની કાર્યવાહી મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકરો અને પાટીદારો પોલીસ દમન પ્રતિકાર રેલીમાં જોડાયા હતા. આ રેલીના કારણે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી, જેથી લોકોની મુશ્કેલી વધી હતી. કૃણાલ રાણા સાથે જયેશ ભરવાડ, ન્યૂઝ ઓનલાઈન.